મારા દર્શક મિત્રો નમસ્કાર। કેવા હતા સરદાર, જેનામાં 562 દેશી રજવાડાઓને એક કરવાની તાકાત હતી, એ હતા આપણા સરદાર। લોખંડી જે વ્યક્તિને લોખંડી પુરુષનું બિરુદ આપી શકાય, એ હતા આપણા સરદાર। જેને અખંડ ભારતના ઘડવૈયા કહી શકાય, એ હતા આપણા સરદાર। એવી વાતો ઉપરથી મને એક પ્રસંગ યાદ આવે છે, તે તમને જરૂરથી સંભળાવીશ। પ્રસંગનું નામ છે અખબારમાં અખબર ન પાલવે। તે વખતે આપણા નાયબ વડાપ્રધાન દરરોજના 10-12 છાપા વાંચતા, કેટલાક સમાચારો પર નિશાની પણ કરતા, સમાચારો સાચા છે તે અંગેની ખાતરી પણ કરતા, જરૂર પડે તો તે અંગે પગલાં લેવા સીધી સૂચનાઓ આપી દેતા। તેઓ માનતા હતા કે લોકશાહીમાં અખબારોની સ્વતંત્રતા હોવી જોઈએ, પણ એ માટે અખબારોએ પોતાનો ધર્મ ચૂકવો ના જોઈએ। અખબારી આલમને આ વાત સમજાવવા માટે અખિલ હિન્દ તંત્રી પરિષદ બોલાવી। તેમાં અખબાર અને સરકારનો પરસ્પરનો વ્યવહાર સહકારભર્યો હતો। એવી હિમાયત કરતાં કહ્યું છે, સરકાર સામે જે કપરું કામ પડેલું છે, તેમાં છાપાઓને સહકાર કરવામાં હું ખૂબ જ આતુર છું। એટલું જ નહીં, પણ છાપાઓની સ્વતંત્રતાને ચીવટપૂર્વક માન આપશું। એટલું જ નહીં, પણ આપણી સાચી ફરજો બજાવવામાં પણ અમે મદદ કરશું। દેશના વહીવટ માટે તમે અમને સામેથી મદદ કરશો, એવું મને વિશ્વાસ છે। અત્યારનો કાળ રાષ્ટ્રઘડતરનો છે। તે વખતે લોકમતને અતિશયોક્તિવાદી આબેહૂબ રજૂ કરવો અને દોરાવવો એ તમારી જવાબદારી છે। તમારા ધંધાને શોભાવે અને આપણી માતૃભૂમિના કલ્યાણને અર્થે તમે અદા કરશો, એવો મને વિશ્વાસ છે। અખબારો આપવામાં અને ઘટનાઓ પ્રદર્શિત કરવામાં છાપાઓને પૂરેપૂરી છૂટી હોવી જોઈએ, પણ એ માટે એક જવાબદારી પણ છે। પ્રજાકીય સરકારને સાચા અને યોગ્ય કામોમાં ટેકો કરવો જોઈએ અને દેશને તોડી નાખનારા બળોને નાસીપાસ કરવા, તેમજ અસામાજિક અને નિર્કુશ તત્વોને દેશમાં પાછા પાડવા મદદ કરવી જોઈએ। લાગણીઓ જ્યારે ઉછાળા પર હોય અને મિજાજ ઠેકાણે ન હોય, તે વખતે છાપાઓએ બળતામાં ઘી હોમવા જેવું લેખે નહીં। અલબત્ત હિંસાની સહી લેવામાં તો નહીં જ આવે। ગૃહપ્રધાનશ્રીએ અખબારમાં સાચા સમાચારો છાપવા જોઈએ એવું કીધું। અખબારોમાં અ-ખબર એટલે કે ખોટા સમાચારો ન જ છાપવા જોઈએ, આવું ચોખ્ખું કહી દીધું। આવું ચોખ્ખું કહેનાર એ હતા આપણા સરદાર। આજે અખબારોમાં સાચા સમાચારો આવે જ છે, પણ અમુક સમાચારો પૈસાને જોરે, અમુક સમાચારો જે તદ્દન સાચા હોય છે, લોકોને લાભ થતો હોય છે, તેમાંથી સાચી હકીકત જાણવા મળતી હોય છે, એ દબાઈ જાય છે, કારણ કે એનાથી ધનાઢ્યને નુકસાન થાય છે। આવું કોઈ અખબાર ન કરે તો તેને પોતાનો ધર્મ નિભાવ્યો કહેવાય। અંતમાં સરદાર પટેલના ચરણોમાં કોટી કોટી વંદન સાથે હું મારી વાણીને વિરામ આપું છું। જય સરદાર।